આમ પણ ભીંજાવામાં આપણને જલસો જ પડતો હોય છે. પછી એ શબ્દમાં ભીંજાવાનું હોય, સંગીતના સુરમાં હોય, સાચુકલા પ્રેમમાં હોય કે ખોટુકલા વેમમાં હોય, ભીંજાવાનો જલસો જ પડતો હોય છે. અને નાનાથી લઈ બધાને ગમતું હોય છે, પણ સાચુકલા વરસાદની વાત જ કંઈક જુદી છે. અને કવિઓ ગુજરાતી ભાષાના કેટલું બધું લખ્યું એમને, ભીંજાઈને કોરા રહી જવાના અકસ્માતની પણ લખ્યું અને કોરા રહીને સાંગો પાંગ ભીંજાવાની ઘટનાને પણ વર્ણવતા કાવ્યો આપણી પાસે છે. એટલું બધું છે આપણી પાસે. ક્યારેક કવિ પ્રણયને અને વરસાદને જોડીને એમ કહે કે પહેલો વરસાદનો છાંટો મને વાગ્યો, હું તો પાટો બંધાવાને ચાલી રહે. તો ક્યારેક ભગવતી કુમાર શર્મા જેવા કવિ શહેરી જીવનની ઘટમાળમાં અટવાઈને નિસાસો નાખતા કહે કે હવે પહેલો વરસાદ અને બીજો વરસાદ અને છેલ્લો વરસાદ એવું કાંઈ નહીં, હવે માટીની ગંધ અને ભીનો સંબંધ અને મગમગતો સાદ એવું કાંઈ નહીં. તો આજનો કવિ મુકેશ જોશી ડાયરેક્ટ સીધું પૂછી જ લે, મને સાચો જવાબ દઈશ તું, મને સાચો જવાબ દઈશ તું, તને વાલો વરસાદ કે હું? તો કૃષ્ણ દવે પાછો વરસાદ આવે ત્યારે પણ કૃષ્ણ દવેને તો એમાં પણ વ્યંગ અને કટાક્ષ દેખાય. કૃષ્ણભાઈ કહે કે પથરા આઘા પાછા થઈ ગયા, નક્કી ચોમાસું બેઠું, છત્રી પણ ચોરીને લઈ ગયા, નક્કી ચોમાસું બેઠું, ને ગમ શૂઝ થી એ જાડી ચામડીયું વાળાકીએ, ગમ શૂઝ અને રેઇનકોટ થી એ જાડી ચામડીયું વાળાકીએ, ભીંજાતા ભીંજાતા રહી ગયા, નક્કી ચોમાસું બેઠું, ને કઈ રીતે પલળવું એનું લાંબુ લાંબુ ભાષણ દઈને, કઈ રીતે પલળવું એનું લાંબુ લાંબુ ભાષણ દઈને પોતે પાછા ઘરમાં વહી ગયા, નક્કી ચોમાસું બેઠું. અને વર્ષા કાવ્યની વાત કરીને રમેશ પારેખ યાદ ન આવે ક્યાંથી ચાલે? રમેશભાઈ બે જ લાઈનમાં જબરજસ્ત વાત કરી. આજે વરસાદ નથી એમ ન કહીએ રમેશ, આજે વરસાદ નથી એમ ન કહીએ રમેશ, કહીએ હશે આપણે ભીંજાયા નહીં. કોરાકટ રહી જતા આપણને જોઈને પાછળનો આજનો આધુનિક કવિ દિલીપ રાવલ આમ ચીંટીઓ ભરે કે વોટ્સએપને છોડ ને ફેસબુકને મુખ હવે તડકે, વોટ્સએપને છોડ અને ફેસબુકને મુખ હવે તડકે, ચાલ ભીંજાવા માંડ ચોમાસું હાથમાંથી છટકે. આકાશે વાદળની પોસ્ટ એક મોકલી છે, આકાશે વાદળની પોસ્ટ એક મોકલી છે, એને પણ લાઈક એક આપને, અને ટેકનોની દુનિયામાંથી બહાર સેજ નીકળ, લાગણીનો પંથ હવે કાપને. અરે સ્માઇલીને છોડ, અહીં સાચુકલા માણસો મલકે, ચાલ ભીંજાવા માંડ ચોમાસું હાથમાંથી છટકે. સુંદર વર શામળિયા શામળિયા
વર છલી વયા વાવાયા ને વાદળું મોટ્યા મોરબની તન ગાટ કરે મન મોરબની તન ગાટ વાવાયા ને વાદળું મોટ્યા મોરબની તન ગાટ કરે મન મોરબની તન ગાટ કરે ગણ ગોર કરે ચૌવાર મારુવા ગોરે ધરે ચૌવાર મારુમા મેઘ ઘટ કર જટ પર મન મોર બની થન ઘટ કર મન મોર બની થન ઘટ કરે એજ મારુ માન મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે ગગન ગર જાટરે ઘુમરી ઘુમરી ગર જટ ભરે નવધન ભરી સારી સિમ ઝૂલે નદી નવ જોઈન બાંધુલે નવ દિન કબૂતરની પાંખ ખુલે મધરા મધરા મલકાઈને મેડ મધરા મધરા મલકાઈને મેડ સુનેહસુ વાત કરે ગગને ગગને ઘુમરાઈને પાગ મેઘ ઘટ કર જટ ભર મન મોર બની થન ઘટ કર મન મોર બની થન ઘટ કરે હે જી મારુ મન મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે મોર બની અત્યારે આપ સૌ જેટલા હરખથી તાળીઓ પાડી રહ્યા છો સૌથી વધુ ખુશી હું નિમિષભાઈના ચહેરા પર જોઈ રહ્યો છું કારણ કે આ પણ એક ગુજરાતીનો હેતુ છે કે નવી ટેલેન્ટ નવા યુવા કલાકારોને મંચ પર લઈ આવવા અને આસી ગુજરાતીનું પ્લેટફોર્મ એકદમ આમ જીદ સાથે આપ્યું કે આ યુવાનોને આપણે આજે આ બીજા બધા કલાકારો સાથે લઈ અને રાજકોટમાં એક મોટા સ્ટેજ પર લઈ આવ્યા છે વેલ ડન નિમિષભાઈ અને આખા ગ્રુપ માટે જોરદાર તાળીઓ થઈ જાય